નમસ્કાર, હું છું સંજય રાવલ. સુપર ફાસ્ટ સમાચારોમાં આપનું સ્વાગત છે. પાલનપુરમાં ઐતિહાસિક ક્ષણનો પ્રારંભ કરાયો હતો. ન્યૂ પાલનપુર સ્ટેશનથી અજમેરના મદાર જંકશન સુધી રેલવે લાઇન પર માલગાડીનું પરીક્ષણ માટે રવાના કરાઈ હતી. રેલવે અધિકારીઓ દ્વારા માલગાડીને લીલી ઝંડી આપી શુભારંભ કરાયો હતો. જામનગરમાં સચિવ નલિન ઉપાધ્યાયના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. પ્રભારી સચિવે વેક્સિન સેન્ટરની મુલાકાત લીધી, વ્યવસ્થાઓની સમીક્ષા કરી. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગરના બાવા બજારમાં દબાણો દૂર કરવાની કાર્યવાહીથી લોકોમાં રોષ. વૈકલ્પિક જગ્યા ફાળવવા લોક માંગ. અમદાવાદના મણિનગરમાં આવેલા 100 વર્ષ જૂનું ઝાડ લાડીઓ ઉપર થયું ધરાશાયી. ઘટનામાં એક વૃદ્ધાનું થયું મોત. એક મુઠ્ઠી મિટ્ટીનું સત્યાગ્રહ મુંબઈથી શરૂ થયું હતું અને આજ રોજ નવસારીના ઐતિહાસિક દાડી ખાતે આવી એક મુઠ્ઠી મિટ્ટી ઉપાડી સત્યાગ્રહને આગળ વધારી હતી. દહેગામ તાલુકાના સરગુડી ગામમાં એક ખેતરમાં રાત્રિના સમયે ઘઉંમાં આગ લાગતા ઊભા પાકને ભારે નુકસાન. અરવલ્લી જિલ્લાના મોડાસાની કેએનસા મોડાસા હાઈસ્કૂલના 8 કર્મચારીઓ કોરોના પોઝિટિવ આવ્યા બાદ અન્ય કર્મચારીઓનો રેપિડ ટેસ્ટ અને કોરોના વેક્સિનેશન કરવામાં આવ્યું હતું. સાધુ સાધ્વીજી ભગવતોને કોરોનાની રસીકરણ. જામનગરના જયેશ પટેલ અને 3 હત્યારા વિરુદ્ધ વધુ એક ફરિયાદ. ચૂંટણીમાં હારના ડરથી ગોત્ર બતાવી રહી છે મમતા, ગિરિરાજસિંહ. ઇશરત જહા એન્કાઉન્ટર કેસ, સીબીઆઈ કોર્ટે તરુણ બારોટ સહિત 3 અધિકારીઓને કર્યા ડિસ્ચાર્જ. કોંગ્રેસના ધારાસભ્યને પીપીઈ કીટ ડ્રામા ભારે પડ્યું, ભાગવું પડ્યું. નદી ગામના મતદારો કોને એપ્રિલ ફૂલ બનાવશે, ગુરુને કે ચેલાને? તો આ સાથે સુપર ફાસ્ટ સમાચાર અહીં સમાપ્ત કરીશું. અન્ય સમાચારો વિસ્તારથી જોવા માટે જોતા રહો ZS TV.